સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરમાં જો કંઈ શાક ન હોય અને કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે શાકભાજી વગર બટેટા વગર સ્ટફ્ડ નવા પરોઠા. આવા પરાઠા તમે ક્યારેય નહીં ખાધા હોય કે ક્યારેય નહીં બનાવ્યા હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે 1 કપ ચણાની દાળ લેશું અને સારી રીતે ધોઈ આ રીતે પાણી ભરી 2 કલાક જેવી પલાળી દઈશું. સવારે નાસ્તામાં બનાવવાનો પ્લાન હોય તો રાત્રે જ તમારે પલાળી દેવાની. હવે આપણે લોટ બાંધીશું. તો અહીંયા મારા પાસે ઓલરેડી વધારે બાંધેલો પડ્યો જ છે લોટ, એટલા માટે મેં અહીંયા ઓછો લીધો છે. તમારે અહીંયા 3 કપ ઘઉંનો લોટ, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે મિક્સ કરીશું. થોડું થોડું પાણી ઉમેરી અને જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ એવો જ લોટ બાંધવાનો છે. તો હું પરાઠાના લોટમાં મોણ નથી વાપરતી, તો પણ આ પરાઠા સોફ્ટ જ બનશે. પણ જો તમારે તેલ થોડું મોણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. થોડું થોડું પાણી ઉમેરી રોટલીનો જેવો લોટ હોય એવો લોટ બાંધી લઈશું. થોડું અમથું તેલ આપણે આ રીતે ઉપર છાંટી દઈશું અને એકદમ સારી રીતે મસળી અને લોટને આપણે ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવીને રેડી કરી લઈશું. તો દાળને પલાળતા 2 કલાક જેવું થઈ ગયું છે. પૂરી રાત તમે પલાળશો તો એકદમ સારી એવી દાળ તમારી પલળી જશે. હવે પલાળેલી દાળને પ્રેશર કુકરમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. અડધો કપ જેટલું પાણી. તો દાળમાં થોડું પાણી આ રીતે તમે સાઈડમાં કુકર કરો તો થોડું દેખાય એટલું જ પાણી ઉમેરવાનું. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 3 વિસલ કરી લઈશું. જો તમને લાગે કે પાણી થોડું ઓછું છે તો તમે થોડું વધારે પણ ઉમેરી શકો. એ થાય પ્રેશર નીકળે ત્યાં સુધીમાં મિક્સર જારમાં 7 થી 8 લસણની કળીઓ, 1 ઇંચ આદુનો ટુકડો, 2 થી 3 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ટીસ્પૂન જીરું ઉમેરી આવી પેસ્ટ વાટી 1 વાટકીમાં કાઢી લઈશું. અહીંયા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી આદુ, મરચાં અને જીરાની પેસ્ટ વાટી લેવાની. પ્રેશર કુકર થઈ ગયું અને એની પ્રેશર નીકળી જાય પછી આ રીતે આપણે એને ખોલીશું. દાળનો દાણો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયો છે. તમે આ રીતે પણ મેશ કરી શકો છો, પણ જો થોડા દાણા આખા રહી જશે તો વણતા નહીં ફાવે. એટલા માટે આપણે મિક્સર જારમાં દાળને ઉમેરી દઈશું. અહીંયા મેં પાણી બિલકુલ માપ પ્રમાણે ઉમેર્યું એટલે બિલકુલ ઉપર વધ્યું નથી. અને આપણે દાળને આ રીતે મિક્સરમાં 1-2 વાર ફેરવી અને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે આપણી દાળ પણ તૈયાર થઈ ગઈ. હવે વઘાર કરવો ઓપ્શનલ છે. તમે આ રીતે ઉપર બધા મસાલા ઉમેરી સ્ટફ કરી અને ડાયરેક્ટ પરાઠા વણી અને શેકી શકો છો, પણ હું થોડો એનો વઘાર કરી રહી છું. એના માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરી લઈશું અને એમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરી રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી થોડી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હિંગ તમે વધારે પણ ઉમેરી શકો છો. અને સાથે જે આપણે આદુ, મરચાં, લસણ વાટ્યા છે એ ઉમેરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો અહીંયા આદુ, મરચાં, લસણનું પ્રમાણ સારું એવું રાખવાનું. જેટલું તમે તીખું અને લસણનું પ્રમાણ વધારે હશે એટલા જ તમારા પરાઠા સ્વાદિષ્ટ બનશે. મીઠો લીમડો ઉમેરી 1 મિનિટ જેવું મેં સાતળી લીધું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી પાછું મિક્સ કરીશું એટલે સારો એવો કલર આવે. 2 મિનિટ જેવું એને સતળાતા થઈ ગયું. હવે આપણે જે દાળ તૈયાર કરીને રાખી છે એ ઉમેરી દઈશું. તો આ રીતે તમે મેશ કરશો તો દાણો દાણો રહેશે, તો વણતા ટાઈમે પ્રોબ્લેમ થશે. એટલે આ રીતે મિક્સરમાં તમારે ઉમેરી દેવાનું. પાણી બિલકુલ એમાં નહીં રહે. જો રહ્યું હોય તો ચારણીમાં તમારે કાઢી અને પછી આ રીતે સ્ટફિંગ કરવાનું. સાથે આપણે 1/4 કપ જેટલા ધાણા અને થોડું મીઠું મેં એડજસ્ટ કર્યું, થોડું ઓછું હતું એટલે, અને એકદમ સારી રીતે વઘાર સાથે આ મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવું ટેસ્ટી. અને હવે જો તમને થોડું ખાટો મીઠો ટેસ્ટ જોવે તો થોડું ગળપણ, તો મેં અહીંયા ગોળ લીધો છે 2 ટીસ્પૂન જેટલો અને સાથે અડધા લીંબુનો રસ. તમે આ ઉમેરવું હોય તો ઉમેરવાનો, પણ ગુજરાતી ટેસ્ટ માટે મેં થોડું લીંબુ અને ગોળ ઉમેર્યો એટલે પરાઠા બહુ સ્વાદિષ્ટ લાગશે. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને લાસ્ટમાં અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી સ્ટફિંગ તૈયાર છે. તો એને તમે ઠંડુ ન કરો તો પણ
તમે વણી શકશો, નહીંતર જો તમારા પાસે ટાઈમ હોય તો તમારે ઠંડુ કરી લેવાનું. તો આ મિશ્રણ આવું ડ્રાય જ બનશે. તમે ઠંડુ થઈ જાય એટલે કોઈ ડબ્બામાં ભરી રેફ્રિજરેટરમાં 3 થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો દાળનું મિશ્રણ તૈયાર છે. લોટને રેસ્ટ થતાં 10 મિનિટ ઉપર થઈ ગયું. એને થોડો મેં મસળી લીધો. એમાંથી આપણે 5 થી 6 લુવા તૈયાર કરી લઈશું. પરાઠા તમારે કેટલા નાના મોટા બનાવવા છે એ પ્રમાણે તમારે લુવા બનાવી લેવાના. સ્ટફિંગના પણ આપણે આ રીતે ગોળા બનાવી લઈશું. તો લુવો અને જે સ્ટફિંગનો ગોળો છે એક સરખા સાઇઝના આપણે બનાવવાના. હવે એક લુવો મેં લઈ લીધો, સારી રીતે મસળી લીધો અને આપણે એને સૂકો લોટ લગાવી. તો આ રીતે અંગૂઠા અને આંગળીઓના મદદથી તમે એને બાઉલ જેવો શેપ આપવાનો છે. તો અહીંયા તમારે જો આ રીતેનો પ્રોસેસ ફોલો કરવી હોય તો તમે જે રીતે આપણે સ્ટફ પરાઠા કરીએ એ રીતે પણ તમે ભરી શકો. હું આ રીતે એટલા માટે કે તમે વધારે જેટલું સ્ટફિંગ તમારે ભરવું હોય એટલું તમે ભરી શકો. તો આપણે આ રીતે સ્ટફિંગનો ગોળો મૂકી દઈશું અને આ રીતે આપણે એને પ્રેસ કરતા જઈશું. તો એક અંગૂઠાના મદદથી તમારે પ્રેસ કરતા જવાનું અને બીજા હાથના અંગૂઠા અને આંગળીઓના મદદથી આ રીતે પેક કરતું જવાનું. તો આ રીતે એકદમ સારી રીતે પેક થઈ જશે અને આ રીતે આપણે એને હલકા હાથે પ્રેસ કરી દઈશું. સૂકો લોટ છાંટી અને એને મેં આ રીતે વણી લીધો. હળવા હાથે તમારે એને વણવાનું છે. તો એકદમ હળવો હાથ રાખવાનો, થોડું પણ વધારે તમારે એને પ્રેસ નથી કરવાનું. તો આ રીતે તમે વણશો અને મિશ્રણ એનું એકદમ ડ્રાય છે, બિલકુલ તમારા પરાઠા નહીં ફાટે. આ રીતે તવો ગરમ મેં કરી લીધો હતો. ઉપરનો ભાગ આપણે આ રીતે પહેલાં ઉમેરી અને એને મીડિયમ ફ્લેમ પર મેં 30 સેકન્ડ જેવું શેકી લીધું. તો એકવાર તવો ગરમ થઈ જાય પછી 30 સેકન્ડ જેવું જ શેકવાનું. બીજી સાઈડ 1 મિનિટ જેવું મેં શેકી લીધું અને બીજી સાઈડ આપણે બે સાઈડ ઉપર નીચે તેલ છાંટી દઈશું અને હવે બે સાઈડ સારી એવી ડિઝાઇન આવી જાય એ રીતે આપણે એને શેકી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા પરાઠા શેકાઈને તૈયાર થઈ ગયા. એ જ રીતે આપણે બીજા બધા પરાઠા પણ શેકીને તૈયાર કરી લઈશું. તો આ જે પરોઠા છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી, તમે સિમ્પલ અથાણા સાથે પણ સર્વ કરશો તો પણ ટેસ્ટી લાગશે. ચા સાથે પણ સર્વ કરી શકો છો. ફુદીના ધાણાની ચટણી સાથે પણ તમે સર્વ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જો તમે ક્યારેય ભરેલા ચણાની દાળના આવા સ્ટફ પરોઠા ન બનાવ્યા હોય તો એકવાર તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને સેવ ખમણી ભાવતી હશે તો સ્વાદ એના જેવો છે, પણ આપણે સ્ટફ કરીને બનાવ્યા છે. તો આવા પરાઠા તમે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.